नमस्कार विद्यार्थी मित्रों, केम छो बधा? मजामां? ओके, जय श्री कृष्ण। विद्यार्थी मित्रों, गया लेक्चर नी अंदर आपणे स्वाध्याय नंबर 1 प्रश्न नंबर 1 अने 2 आपणे करी चुक्या हता, थोड़ी घणी थियरी भण्या हता अने 1 ने 2 जे हाउ बेसिक टूंकमां पाय पद ओळखता, सहगुणक ओळखता, पद ओळखता એ બધું આપણે શીખ્યા હતા। હવે પ્રશ્ન નંબર 3 છે, નીચેની બહુપદીઓના સરવાળા કરો। તો સરવાળા કરવામાં તમારા મગજમાં પહેલા તો સજાતીય અને વિજાતીય પદ આવવા જોઈએ, તો તમે આમાં તમારું ભેગું થાય કે ભેગું થાય નહીં। રાઈટ, તો ચાલુ કરીએ આપણે પ્રશ્ન નંબર 3 સરવાળા કરો। તો સરવાળા કરવામાં પહેલો દાખલો છે AB - BC, પછી બીજો પદ એ BC - CD CA છે, ઓ BC - CA, અને ત્રીજો પદ છે CA - AB। આવો આપ્યું છે, તો પહેલા તો શું કરવાનું? કા તમને સરવાળા કરવાની રકમ હોય ને, કા એમાં અને આપેલું હોય અથવા આવા અલ્પવિરામ આપેલા હોય, તો પહેલા તમારે શું કરવાનું? એ અલ્પવિરામની જગ્યાએ ઉપર પ્લસ ની નિશાન। ઓકે, પહેલું પદ AB - BC - BC - CA - CA - AB। હવે તમે આમાં જુઓ તો સરખા સરખા પદ હોય ને, એમાં સજાતીય સજાતીય ઈ બાજુ ગોઠવવાનું, તો ગોઠવે ચાલો। તો AB એની બાજુમાં - AB આવશે, પછી આ BC એને - BC એની બાજુમાં જો BC છે બીજી, પછી આ બે, હવે આ બધા સાધન બન્યું, તો AB - AB ઉડી જાય, આ એ જો BC BC સરખા - પ્લસ ઉડી જાય, CA CA સરખા - પ્લસ ઉડી જાય, જવાબ આવ્યો 0। બ્લેક છે કે નો જોઈ નહીં? ઓકે, ચાલો બીજો દાખલો જોઈએ। બીજો દાખલો છે A - B - AB, અપલવિરામ B - C + BC, અપલવિરામ C - A + AC। તો ચાલો પહેલું કામ અપલવિરામ કાઢી દે સરવાળાની નિશાની, A માઇનસ B વત્તા AB વત્તા B માઇનસ C વત્તા BC પ્લસ C માઇનસ A વત્તા AC। ચાલો સરખા સરખા બાજુ બાજુ ગોઠવીએ, તો આ A છે, એની બાજુમાં છે કોઈ A અણુ, તો કે આ લીધો, તો એ માઇનસ A, પછી આ B ની બાજુમાં આવશે માઇનસ B પ્લસ B, પછી જો આ AB વાળું તો કોઈ છે જ નહીં, છે AB વાળું બદલી નહીં આવે, પછી આ બી વાળો ગોઠવાઈ ગયો, હવે આનો વારો આવ્યો, તો - સી + સી, હવે જો આ આપણે લખ્યા એ બી બી સી ઈ બધા અલગ અલગ છે, તો ઈ છેલે લખી નાખ્યું। હવે આમાં જુઓ તમે એ - એ ઉડી જાય, આ બી ઉડી જાય, આ બી ઉડી જાય, હવે આ બી જો એ બી - બી સી - એ સી, આ જવાબ અમારો શું થાય નહીં, ત્રણે ત્રણ વિજાતીય છે। રેડી, આ તમારો જવાબ। ચાલો નેક્સ્ટ, હવે ત્રીજો તો તમારે ગણવો પડે, ગણવો પડે, કોને કે કઈ છે ખબર જ નથી, તો ખબર જ એટલે જઈ ગયું ભાઈ અથવા બેન, સમજા? તમને ખબર જ હોય જો હું ન આપું તમારું પોપટ થઈ જાય, એટલે માટે આપી દીધું। રાઈટ, ચાલો નેક્સ્ટ દાખલા નંબર 4। શું આપ્યું છે જો? L² + M² અપલવિરામ M² + N² અપલવિરામ L N² + L² અપલવિરામ 2LM 2MN ને 2ML। આવો આપ્યું છે, તો ચાર પહેલા તો અપ્રવિરામ છે ને, પ્લસ L² + M² + N² + N² + N² +
3 m square plus m square plus n square plus n square plus 2lm plus 2mn plus 2nn जो 2l square plus l square 2l square 2m square 2n square plus 2lm plus 2mn plus 2nn ready પછી આને જો ગોઠવવો હોય તો આ બેની વચ્ચે આ પદ લખી શકાય પણ એવું કઈ કરવાની જરૂર નહીં બસ ગોઠવો ગોઠવો હા રેડી નેક્સ્ટ દાખલા નંબર 4 એમાં એ બી સી હવે એ લેવી છે બાદબાકી હવે એ બાદબાકીના દાખલા આવ્યા છે હવે બાદબાકીમાં તો તમારે ખાસ ધ્યાન રાખવાનું કે જે બીજું પદ હોય એની બધાની નિશાની બદલે એટલે એ બાદબાકીના દાખલામાં તમારે કાઉન્સમાં લખવા પડે બધા પદો સમજાણ સરવાળામાં તો નિશાની ન બદલે બાદબાકીમાં નિશાની બદલે છે બાદબાકી થોડી કામ વહરી છે એક લીટો છે પણ એ બધાને ભૂકા કાઢી નાખે એવો નહીં સમજી ગયા એટલા માટે એમાં તો ખાસ તમારે કાળજી રાખવી જોઈએ ફેમિલી ને દોરતા એમાં પહેલો દાખલો શું છે જુઓ 12 એ માઇનસ 9 એ બી બરોબર પ્લસ 5 બી માઇનસ 3 માંથી 4 એ માઇનસ 7 એ બી प्लस 3b प्लस 12 बाद करो बाद बाकी में माथी शब्द જ આવે અને સરવાળામાં આને અલ્ગોરિધમ આમાં બે અલ્ગોરિધમ આપી શકે પણ માથી ઓકે ચાલો તો શું થાય પહેલા તો માથી કાઢીને માઇનસ ઓલું બધું કાઉન્સ એટલે 12 માઇનસ 9ab પ્લસ 5b માઇનસ 3 માઇનસ પછી કાઉન્સ 4a minus 7ab plus 3b plus 12 હવે આ કાઉન્ટ છોડો એટલે ઓલા અંદરની નિશાની ઉલટી જશે તો એ આ 4 એ અંદર કેવું છે પ્લસ પણ કેવું થઈ જશે માઇનસ પછી આ પ્લસ માઇનસ અને માઇનસ રેડી હવે સત્તા સત્તા બાજુ બાજુ ગોઠવો તો 12a ની બાજુમાં કોણ આવે માઇનસ 4a પછી માઇનસ 9ab એની બાજુમાં કોણ આવે પ્લસ 7ab પછી 5b ની બાજુમાં કોણ આવે માઇનસ 3b અને આ જે અચળ રહે છે હવે આપણે એનો સંદર્ભ આપો 12 માંથી 4 જાય તો 8a આ બે નું સંદર્ભ માઇનસ પ્લસ માઇનસ 9 માંથી 7 જાય તો 2 પણ મોટાની નિશાની બે માં મોટું 9 રંગની ઋણ એટલે આ ઋણ પછી આ બી પ્લસ 5 માઇનસ 3 તો 2ab 2b છે ને પાંચમાં ધન જે 2b મતલબ ખોટો 2b પછી આ બી નું 2 માઇનસ છે તો સરવાળો નિશાની માઇનસ 3 ભાગ્યા થાય 15 આ તો રજો રેડી હવે બીજો હોમવર્કમાં ત્રીજો આપણે ગણી નાખી રેડી બીજો હોમવર્ક અને ત્રીજો હું ગણાવું છું હાલો ત્રીજો શું છે જુઓ 18 માઇનસ 3p 18 માઇનસ 3p માઇનસ 11q प्लस 5pq પછી છે માઇનસ 2pq સ્ક્વેર પ્લસ 5p સ્ક્વેર q માંથી એટલે હું ડાયરેક્ટ માઇનસ કરી કાઉન્સમાં લખીશ હવે સમજી જાજો રેડી એમાંથી છે 4p વર્ગ q પછી છે માઇનસ 3pq પ્લસ 5 પ્લસ 5pq
ચાલો પહેલું કામ અને છોડીએ તો 18 3p 11q 5p q 2p q² 5p² q 4p² q 3p q 5p q² 8p 7q 10 ને પણ +10 તો નિશાની પહેલે લખાશે માઈનસ પ્લસ માઈનસ પ્લસ માઈનસ પ્લસ રાઈટ હવે સરખા સરખા બાજુમાં તો 18 ની બાજુમાં છેલ્લું આવશે +10 પછી આ માઈનસ 3p એની બાજુમાં ખાલી p વાળું ક્યાં પગારી પ્લસ 8p પછી q વાળું ખાલી માઈનસ 11q એની બાજુમાં ખાલી q વાળું જો દીધું છે એટલે બીજું માઈનસ 7q હવે pq વાળું તો પ્લસ 5pq એની બાજુમાં ખાલી pq વાળું જાળી પ્લસ 3pq આમાં બધા જે આવતા ગયા ને નીચે આપણે અંડરલાઈન કરી દઈએ એટલે એ ભૂલાઈની ભાષા નડતા આવે રેડી ચાર જોડી બની ગઈ જો 1 2 3 અને 4 હવે જે બની ગઈ હવે આનો વારો માઈનસ 2pq વર્ગ આમાં ખાસ ભૂલાય નહીં આયા આ q માટે વર્ગ અને આ ની બાજુ તમને આ રહે આવો તો જોડી નો જામે સમજી ગયા તો pq વર્ગ કેમ કે pq વર્ગ જ આ રહી એટલે માઈનસ 5pq નો વર્ગ લાઈ કરું હવે આ બે વૈકા જો છે આ બે માં p નો વર્ગ q એમ નું રેડી એટલે પ્લસ 5p વર્ગ q 4p વર્ગ q મને ખબર છે ડાય પ્લસ પર નહીં માઈનસ પર ઉડાડી દે તો ક્યાં ઉડે પણ કે આયા q ની માથે વર્ગ છે p ની માથે વર્ગ ઉડાડો છે બધાય બધે નડતો આવે કાચા ઉડાડી દે બે માઈનસ પ્લસ ઉડાડી દે એટલે માલ જાય છે ચાલો હવે 18 ને તો ઈઠાવી આ બે નું પ્લસ 5p આ બે નું માઈનસ 18q બે માઈનસ છે સરવાળો વ્યવહાર એમ કરે પછી આ બે પ્લસ એટલે 8pq આ બે માઈનસ એટલે માઈનસ 7pq સ્ક્વેર ને આ બે ની બાદ બાકી 5 5 છે તો 1 પણ અહીંયા 1 લખો ત્યારે તો કાંઈ ફેર ના પડે ખાલી p વર્ગ q લખી શકાય આ તમારો જવાબ રેડી ઓ ચાલ તો આયા આ સ્વાધ્યાય છે આપણે પૂરો કરીએ છીએ રેડી હવે આપણે ગુણાકાર શીખવાના છે ગુણાકાર બહુપદીમાં એ આપણે નેક્સ્ટ લેક્ચરથી શીખીશું ઓકે ત્યાં સુધી આપણે રજા લઈએ ખૂબ ખૂબ ધન્યવાદ